હાય ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? તો આજે આપણે એક એવી રેસીપી બનાવીશું જે એકદમ મસાલાથી પણ ભરપૂર હશે અને વેજીટેબલ્સથી પણ એકદમ ચટાકેદાર એવા પુડલા બનાવી લઈશું. પુડલા તમે પ્લેન જોયા હશે. આ વેજીટેબલના પુડલા છે. તો અહીંયા મેં બેસન લીધેલો છે, દોઢ બાઉલ બેસન, આદુ મરચાંની પેસ્ટ, નારિયેળનું થોડું એવું છીણ અને એક વાટકી ભરીને મેં ઓનિયન, ગાર્લિક અને ટામેટાં, કેબીજ, બસ આટલા જ મસાલાની આમાં જરૂર પડે છે. ને એક સિક્રેટ મસાલો બનાવ્યો છે જે આગળ તમને વિડીયોના એન્ડમાં બતાવીશ, તો વિડીયો પૂરો જોજો. આ મસાલાથી એકદમ ટેસ્ટફુલ તમારા પુડલા બનીને તૈયાર થાય છે. હવે આપણે આ બાઉલની અંદર આ ચણાનો લોટ એડ કરી દઈશું ને ઉપરથી થોડો આટલો એવો પાછો અહીંયા મેં બેસન લીધેલો છે. તો જો આટલી ક્વોન્ટિટીમાં બનાવશો તો તમે 4 જણ માટે આ રેસીપી બનીને તૈયાર થશે. બધા જ વેજીટેબલ્સ આની અંદર આપણે એડ કરી દઈશું. મનગમતા તમને કોઈ પણ વેજીટેબલ્સ એડ કરવા હોય તો કરી શકો. એકદમ ભરપૂર મસાલેદાર આપણે પુડલા બનાવી લઈશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા તો મેં કોબીજ, ટામેટાં, ઓનિયન અને ગાર્લિક લીધેલું છે. તમે એક્સ્ટ્રા કોઈ પણ શાકભાજી આમાં યુઝ કરી શકો. કેબીજ પણ લીધેલી છે. એક વાટકી ભરીને આ બધું જ મેં સરખા પ્રમાણમાં આની અંદર એડ કર્યું છે. અને 2 ચમચી ભરીને મરચાં અને આદુની પેસ્ટ પણ એડ કરી છે. સ્વાદ પ્રમાણે થોડું એવું નમક એડ કરી દઈશું અને આને થોડું મિક્સ કરી લઈશું. ત્યારબાદ આપણે આમાં 1.5 ગ્લાસ પાણી મેં એડ કર્યું છે. હવે પાણી એડ કરીને બરાબર આને ફેટી લેવાનું છે, તો બરાબર મિક્સ કરવાનું છે. અને જો જરૂર જણાય તો વધારે પાણી પણ તમે એડ કરી શકો. મતલબ આનું જે બેટર બનાવવાનું છે એ એકદમ થિકનેસમાં પણ નહીં અને એકદમ ઢીલું પણ નહીં, મીડિયમ બેટર આપણે બનાવી લઈશું. તો અહીંયા મારે આ બેટર બનાવવામાં પૂરું 1.5 ગ્લાસ પાણી એડ થયું છે અને 4 વ્યક્તિ માટે પરફેક્ટ બનીને તૈયાર થાય છે આ પુડલા. તો જે મેં બનાવ્યા છે એ 4 વ્યક્તિ માટે છે. જો તમારે એનાથી વધારે બનાવવા હોય તો આની ક્વોન્ટિટી તમે વધારી શકો છો. હવે આને સ્વાદ પ્રમાણે થોડું નમક એડ કરી દઈશું ને એકદમ ફેટી લઈશું. હવે આપણે ઘણી વખત પ્લેન પુડલા બનાવતા હોઈએ છીએ અને ઘણી વખત એકદમ સ્વીટ એટલે ગોળવાળા પણ પુડલા બનાવતા હોઈએ છીએ. પણ આ એક મસાલો અલગથી બનાવ્યો છે. તો વેજીટેબલ્સ પુડલા સાથે આ મસાલો જો સ્પ્રિંકલ થશે તો સ્વાદ 100 ગણો વધી જશે. અને અહીંયા ટાટાનો જે સોડા આવે છે એ મેં આટલો ઉમેર્યો છે અને ઉપરથી થોડું એવું પાણી એડ કરી અને આને એક્ટિવેટ કરી લઈશું અને એકદમ એક જ ડાયરેક્શનમાં ફેટી લઈશું, જેથી કરીને એકદમ આપણું બેટર ફ્લફી થઈ જાય. અને ત્યાર પછી બનાવીશું આપણે પુડલા. હવે જો ગુજરાતી ઘરમાં છે ને થેપલા છે, પુડલા છે, ખમણ, ઢોકળા અને એવી જ રીતે ગાંઠિયા પણ વારંવાર બનતા જ હોઈએ છે. તો અલગ અલગ જાતના પુડલા પણ બનતા હોય છે. એમાંના એક પુડલા આજે આપણે બનાવી લઈશું, વેજીટેબલ પુડલા. તો અહીંયા મેં એક તવો રાખ્યો છે અને તવા પર આ રીતે થોડું તેલ ગ્રીસ કરી અને ફૂલ ટેમ્પરેચર પર તવો રાખવાનો છે. ત્યાર પછી આ બેટર આ રીતે રેડવાનું છે અને હાથમાં તવો લઈને ફરતી બાજુ આપણે આ બેટરને ફેરવી દેવાનું છે. એકદમ પતલું એવું તમારું પુડલું બનીને તૈયાર થશે. અને હવે આ સિક્રેટ મસાલો આની ઉપર આપણે સ્પ્રિંકલ કરી દઈશું અને ત્યાર પછી થોડું એવું નાળિયેરનું છીણ પણ આપણે આની ઉપર સ્પ્રિંકલ કરી દઈશું. જોઈ શકો છો એકદમ સરસ, જાણે તમે ઢોસા બનાવતા હોય એ જ રીતનું તમારું આ પુડલું બનીને તૈયાર થાય છે. એકવાર ટ્રાય જરૂરથી કરજો. જ્યારે ટ્રાય કરશો ત્યારે તમે કહેશો કે ના, એકદમ પરફેક્ટ. આ પેલા પ્લેન પુડલા કરતાં આ પુડલા ખાવાની વધારે મજા આવે છે. હવે જો આ બેટર જ્યારે તમે તવા પર એડ કરો ને ત્યારે તવાનું ટેમ્પરેચર એકદમ હાઈ રાખવાનું છે, એટલે એકદમ સરસ આ ફરતી બાજુ ચોટી જાય. અને પછી ટેમ્પરેચર મીડિયમથી લોની વચ્ચે આપણે રાખવાનું છે ને આ રીતે પલટાવતા જઈ અને શેકી લેવાનું છે. જો પછી તમે હાઈ ટેમ્પરેચર રાખશો તો આ પુડલું નીચેથી આ રીતનું બ્રાઉન નહીં થાય પણ બળી જશે. એટલા માટે લો ટેમ્પરેચર ઉપર આપણે પુડલું બનાવવાનું છે. જોઈ શકો છો આપણું પુડલું એકદમ પરફેક્ટ રીતે તૈયાર છે. અને આને તમે દહીં સાથે પણ ખાઈ શકો અને ગરમા ગરમ ચા સાથે પણ ખાઈ શકો. અને બીજું એક કે પુડલા 2 રીતે બને છે. એક તો તમે આ બેટરને થોડું થિકનેસમાં રાખો અને હાથથી ફેલાવીને પાથરી દો, એ રીતે પણ બને છે.
અને જે મેં બનાવ્યા એ રીતે પણ બને છે, પણ મને વધારે આ ગમે છે તો હું આ રીતે બનાવું છું. એકવાર આ રીતે તમે ટ્રાય કરજો, એકદમ સરસ પતલું એવું પુડલું બનીને તૈયાર થશે ને એકદમ નરમ નરમ પુડલું, ખાવામાં પણ એટલી જ મજા આવશે. અને ગરમા ગરમ જ આને ખાવાની મજા આવે છે, ઠંડુ થઈએ બિલકુલ નથી ભાવતું. તો ગરમા ગરમ દહીં સાથે, રાયતા સાથે અથવા તો ચા સાથે તમે ખાઈ શકો. જોઈ શકો છો આપણું પુડલું એકદમ રેડી છે. અને હવે આને મેં સર્વ કર્યા હતા ચા સાથે, ગરમા ગરમ ચા અને ગરમા ગરમ પુડલા. મને તો ગરમા ગરમ ચા સાથે પુડલા ભાવે છે. તમે લોકો જો દહીં સાથે ખાતા હોય તો એ રીતે પણ સર્વ કરી શકો. તો જે મસાલો ઉપરથી એડ કર્યો ને એ બનાવવા માટે મેં અહીંયા 1 ચમચી ચીલી ફ્લેક્સ લીધા હતા, અડધી ચમચી રેડ ચીલી પાવડર, અડધી ચમચી આમચૂર પાવડર અને અડધી ચમચી ચાટ મસાલો. બસ આ જ એનો સિક્રેટ મસાલો છે, પણ એકદમ લાજવાબ બનીને તૈયાર થાય છે. જો તમને આ રેસીપી ગમી હોય તો વિડીયોને શેર કરજો. ફરી મળીશું આપણે એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. થેન્ક યુ ફોર વોચિંગ.